નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે તમારી સમક્ષ આવનારી જે પરીક્ષા છે એની અંદર ઉપયોગી થઈ શકે એવા ગણિતને લગતા પ્રશ્ન જવાબની યાદી રજૂ કરીએ છીએ. એમાં ખાસ કરીને જે જુનિયર ક્લાર્ક અને તલાટી મંત્રીની જે એક્ઝામ આવે છે એમાં પૂછાયેલા પ્રશ્ન જવાબ છે એ વિશેની યાદી તમારી સમક્ષ રજૂ કરીએ, જેથી તમને આવનારા વિડીયોઝની અંદર પણ ખ્યાલ આવી શકે કેવા પ્રકારના પ્રશ્ન પૂછાય છે. સૂત્ર છે ગણિતને લગતા એ પણ યાદ રાખવાના અને એના આધારિત દાખલા છે એ જોતા જઈએ. એ પહેલાં સબસ્ક્રાઇબ ન કરેલી ચેનલ તો જો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવનારા વિડીયોઝની નોટિફિકેશન છે એ ફ્રી ઓફ મળતી રહેશે. વિડીયો ગમે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. હવે જોઈએ ગણિતને લગતા દાખલાની યાદી. એ માઇનસ બી આખા કૌંસ ઉપર વર્ગ છે તો તેના માટે કયું સૂત્ર લાગશે? તો સૂત્ર યાદ રાખવાના છે, બે પ્રકારના આવશે, માઇનસ અને પ્લસના સૂત્ર. એ માઇનસ બી હોલ સ્ક્વેર હોય તો એ સ્ક્વેર માઇનસ ટુ એ બી પ્લસ બી સ્ક્વેર થશે, અને એ પ્લસ બી હોલ સ્ક્વેર હોય તો એ સ્ક્વેર પ્લસ ટુ એ બી પ્લસ બી સ્ક્વેર થશે. તો માઇનસ હોય ત્યાં વચલું એટલે કે મધ્યમ પદ છે એ માઇનસ થશે, એટલે માઇનસ ટુ એ બી વાળું જે પદ છે એ આવશે. સાચો ઓપ્શન ડી થશે. ઝીરો પોઈન્ટ છ ની ચાર ઘાત એટલે કેટલા થાય? તો ઝીરો પોઈન્ટ છ ની ચાર ઘાત કરવાની છે, એના માટે પોઈન્ટ પછી કેટલા આંકડા છે જોવા પડે. પોઈન્ટ પછી એક આંકડો છે એટલે છ ના છેદમાં એક મીંડું, એટલે એક મીંડું એટલે દસ, છ ના છેદમાં દસ ની આખા કૌંસ ઉપર ચાર ઘાત. હવે ચાર ઘાત છે એને આપણે બે ઘાત સ્વરૂપે લખી શકીએ, તો છ નો વર્ગ એના આખા કૌંસ ઉપર વર્ગ અને દસ ની ચાર ઘાત એમ લખી શકીએ. છ નો વર્ગ છત્રીસ, છત્રીસ નો વર્ગ બારસો છન્નું, અને દસ ની ચાર ઘાત એટલે દસ હજાર. તો બારસો છન્નુંના છેદમાં દસ હજાર એટલે ચાર મીંડા થયા છેદમાં, એટલે પોઈન્ટ પછી ચાર આંકડા થાય, એટલે પોઈન્ટ પછી બાર છન્નું, ઝીરો પોઈન્ટ બાર છન્નું જવાબ આવશે. એક માણસે બીજા માણસને કહ્યું, તમારા ભાઈનો પુત્ર એ મારા પુત્રનો સગો ભાઈ થાય તો તે બંને માણસો વચ્ચે શું સંબંધ થાય? તો તમારા ભાઈનો પુત્ર એ મારા પુત્રનો સગો ભાઈ થાય, મતલબ એક માણસ બે દીકરા અને બંને દીકરા બીજા માણસના ભત્રીજા થાય, જેથી કહી શકાય કે એક માણસ બીજા માણસનો ભાઈ છે. ચલો હવે ગણને લગતી વાત છે. એમાં એ ગણ આપેલો છે, એ ગણની અંદર ચાર સભ્ય છે, એ બી સી અને ડી. જો ગણ એના ઉપગણની સંખ્યા તો કેટલી થશે? ટોટલ ગણની સંખ્યાનું એક સૂત્ર આવે છે, એ સૂત્ર યાદ રાખવાનું છે. ગણ એના ઉપગણોની સંખ્યા બરાબર એનનો વર્ગ, એટલે જેટલી સંખ્યા અંદર આપેલી હોય એ સંખ્યાની જગ્યાએ એન જે આવે છે એ એન છે એ સંખ્યા છે દર્શાવે છે સૂત્રની અંદર એનનો વર્ગ. એટલે એટલે એનના જગ્યાએ ચાર મૂકી દેવાના છે, ચાર સંખ્યા છે એટલે. તો ચારનો વર્ગ કેટલો થાય? સોળ. તો ઉપગણોની સંખ્યા કેટલી થશે? સોળ થશે. એક સમબાજુ ત્રિકોણની બાજુનું માપ દસ રૂટ ટુ છે તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? આપને ખ્યાલ છે કે જે ત્રિકોણના ત્રણેય બાજુ સરખી હોય તે સમબાજુ ત્રિકોણ થાય. હવે એ સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળનું એક સૂત્ર આવે છે, એનું સૂત્ર છે રૂટ ત્રણના છેદમાં ચાર એનો વર્ગ. હવે અહીં આપણે જોઈએ છીએ કે એ એટલે કે કોઈ પણ એક બાજુ, ત્રણેય બાજુ સરખી જ છે. તો એક બાજુનું માપ આપણે ધારો કે દસ રૂટ ટુ છે એની જગ્યાએ મૂકી દઈએ, તો રૂટ ત્રણના છેદમાં ચાર ગુણ્યા દસ રૂટ ટુ એનો વર્ગ થશે. દસનો વર્ગ સો, રૂટ ને અંડર રૂટ કેન્સલ થશે એટલે ગુણ્યા બે વધશે, સો ગુણ્યા બે અને છેદમાં છે ચાર, તો બે બે ચાર છેદ ઉડી જશે. છેદમાં બે વધ્યા, સો ઉપર અંશમાં છે તો બે ને સો ને છેદ ઉડશે પાછા, એમાં આવશે ઉપર પચાસ બે સો, એટલે ઉપર પચાસ અંશમાં વધશે. એની સાથે રૂટ થ્રી તો છે જ, તો જવાબ આવશે પચાસ રૂટ થ્રી. એ સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ થશે. ત્યાર પછી જોઈએ, એક પુસ્તકની છાપેલી કિંમત છસો રૂપિયા છે તેના પર પંદર ટકા વળતર મળે છે તો પુસ્તક ખરીદવા કેટલા રૂપિયા ચૂકવવા પડશે? હવે પુસ્તકની છાપેલી કિંમત છસો રૂપિયા છે, વળતર પંદર ટકા છે, તો પંદર ટકા લેખે વળતર ગણવું હોય તો સોએ કેટલા એમ ગણવું પડે? તો છસો ગુણ્યા પંદર છેદમાં સો, ટકાવારી છે એટલે.
તો બે બે મીંડા કેન્સલ થશે, 15690 રૂપિયા વળતર મળ્યું. ખરીદવા માટેની કિંમત કુલ કેટલી થઈ? તો કે 600 રૂપિયા હતી છાપેલી કિંમત, એમાંથી ડિસ્કાઉન્ટ એટલે કે વળતર મળ્યું 90 રૂપિયા. 600માંથી 90 જાય એટલે 510 રૂપિયા ખરીદવા માટેની કિંમત થશે. ત્યાર પછી જોઈએ લીપ વર્ષની વાત છે. લીપ વર્ષમાં 53 રવિવાર આવવાની સંભાવના કેટલી છે? હવે આપણે ખ્યાલ છે કે લીપ વર્ષ હોય તો એમાં 366 દિવસો આવતા હોય, તો એ લીપ વર્ષની અંદર 52 અઠવાડિયા અને 2 વધારાના દિવસ હોય. તો 2 વધારાના કોઈ પણ વાર હોઈ શકે, જેમ કે રવિ સોમ હોય, સોમ મંગળ હોય, મંગળ બુધ હોય, બુધ ગુરુ હોય, ગુરુ શુક્ર હોય, અથવા શુક્ર શનિ અથવા શનિ રવિ હોય. આવી રીતના લીપ વર્ષની અંદર આપણે બુધવારની વાત કરીએ તો 53 બુધવાર હોય એવી સંભાવના ગણવાની છે. તો બુધવાર આપણે જોઈએ છીએ કે મંગળ બુધ આવી શકે, તો બુધ ગુરુ આવી શકે, એટલે 2 સંભાવના એવી થાય છે. તો ટોટલ સંભાવના એવી 7 થાય છે, અને એમાંથી આવી શકે એવી 2 છે, એટલે 2ના છેદમાં 7 સંભાવના છે કે એમાં 53 બુધવાર હોઈ શકે. ત્યાર પછી જોઈએ, એક સંખ્યાને 10% વધારવામાં આવે છે અને પછી 10% ઘટાડવામાં આવે છે તો તે સંખ્યામાં શું ફેરફાર થશે? ધારો કે કોઈ એક સંખ્યા છે x = 10%. હવે એ 10% વધારીએ છીએ તો +10% લખી શકીએ. ધારો કે એક સંખ્યા એવી છે y, જે 10% ઘટે છે, એટલે -10% લખી શકીએ. હવે ટકાવારીમાં શું ફેરફાર થાય છે સંખ્યાને આધારે? તો એના માટેનું સૂત્ર છે x વત્તા y વત્તા xy ના છેદમાં 100. તો 10% વધારો છો અને 10% ઘટાડો છો, તો પેલા x ની જગ્યાએ 10+ આવશે અને y ની જગ્યાએ -10 આવશે. 10 - 10 પછી પ્લસની નિશાની છે ઉપર, ગુણાકારમાં 2 છે, 10 - 10 એ ગુણાકારમાં છે, છેદમાં 100 આવશે. તો 10 - 10 તો ત્યાં 0 થઈ ગયું. હવે ગુણાકાર છે એ ઉપર 10 - 10 100, પણ -100 છેદમાં 100, 100 100 કેન્સલ થાય એટલે -1% થઈ, એટલે ઋણ નિશાની શું દર્શાવે? 1% ઘટાડો દર્શાવે છે, એટલે સંખ્યાની અંદર 1% ઘટાડો થશે. ત્યાર પછી એક સમચોરસની સામસામેની બાજુ 40% અને 30% વધારવામાં આવે છે તો બનતા લંબચોરસનું ક્ષેત્રફળ ચોરક ક્ષેત્રફળ કરતાં કેટલા ગણું વધશે? હવે ટકાવારીના ફેરફારમાં આપણે જોયું એ પ્રમાણે, ધારો કે એક x કિંમત છે એને +40 બાજુ છે એ વધે છે, અને y છે એમાં +30 બાજુ ટકાવારી પ્રમાણે વધે છે. તો ટકાવારીમાં જે ફેરફાર થાય છે એ ગણવા માટેનો સૂત્ર છે x વત્તા y વત્તા xy ના છેદમાં 100. પહેલો x ની જગ્યાએ +40, બીજા y ની જગ્યાએ +30 થશે. સૂત્રમાં કિંમત મૂકીએ, 40 વત્તા 30 વત્તા 40 × 30 ના છેદમાં 100. તો પહેલાંનો સરવાળો પહેલાં ઉપર કરીએ તો 40 ને 30 70 થઈ જશે, ઉપર ગુણાકાર છે, તો એ ગુણાકાર થશે 1200 છેદમાં 100, એટલે 12 વધશે ત્યાં, 70 વત્તા 12 એટલે 82% જેટલું ક્ષેત્રફળ વધારે ગણાશે. ટોટલ 82% લંબચોરસનું ક્ષેત્રફળ ચોરસ ક્ષેત્રફળ કરતાં વધારે ગણાશે. ત્યાર પછી વાત કરીએ તો 3 વર્ષ પહેલાં પિતા અને પુત્રની ઉંમરનો સરવાળો 40 વર્ષ હતો, 6 વર્ષ પછી તેમની ઉંમરનો સરવાળો કેટલો થાય? હવે 3 વર્ષ પહેલા પિતા વત્તા પુત્રની ઉંમરનો સરવાળો આપણે આપી દીધો 40, 6 વર્ષ પછી એમની ઉંમરનો સરવાળો મેળવવાનો છે. તો 6 વર્ષ પછી તેમની ઉંમરનો સરવાળો કેટલો થાય? તો 40 વર્ષ છે એ 3 વર્ષ પહેલા હતો, એટલે અત્યારની જે ઉંમર છે એની અંદર ના બે બંનેના વર્ષ પ્રમાણે ગણીએ તો 6 વર્ષ પછીની ઉંમર છે એમાં 9 × 2 પ્રમાણે 18 વર્ષ થશે, કારણ કે ઉંમર છે એ પછી પાછળ બેની સરખી જ ઉંમર વધશે, એટલે ટોટલ પહેલાંના 3 વર્ષ અને પછીના 6 વર્ષ એટલે ટોટલ 9 વર્ષ થયા, અને એ 9 વર્ષ બેના પ્રમાણે ગણીએ તો એ થશે 18 વર્ષ, અને એ 18 વર્ષ છે એ ઉમેરવા પડશે,
એટલે 6 વર્ષ પછીની ઉંમરનો સરવાળો મળી જશે 40 ને 18 થશે 58 વર્ષ થશે ત્યાર પછી એ બી નો ગુસ્સા જે ગણ છે એમાં ગુસ્સા આપ્યો છે બે સભ્ય છે એના એનો 18 છે તો લસા શું શક્ય નથી ગુસ્સા છે એ 18 હોય તો લસા શું ન આવી શકે ચલો એમાં જોઈએ તો લસાની કિંમત હંમેશા ગુસ્સાની કિંમત દ્વારા ભાગી શકાય છે તો 48 વિકલ્પ એક એવો જ છે જે 18 વડે ભાગી શકાતો નથી બાકીના 72 108 ને 36 છે 18 વડે ભાગી શકાય એવા છે 48 છે એ લસા શક્ય નથી કોનો તો કે 18 નો ચલો ત્યાર પછી આગળ વધીએ સૂત્ર આપેલું છે મલ્ટિપ્લિકેશન એડિશનનું ગુણાકાર ને સરવાળો છે એમાં 0.2 મલ્ટીપ્લાય 0.2 પ્લસ 0.8 મલ્ટીપ્લાય 0.8 પ્લસ 2 મલ્ટીપ્લાય 0.16 ડિવાઈડ બાય 0.2 પ્લસ 0.8 તો ગુણાકાર પહેલાં આપણે ખ્યાલ છે એ પ્રમાણે સૂત્ર મૂકીએ કે એમાં આ સૂત્રની અંદર 0.2 બરાબર એ લઈએ અને 0.8 બરાબર બી લઈએ તો કઈ રીતે સૂત્રની અંદર કિંમત મૂકતા જઈએ તો એ ગુણ્યા એ વત્તા બી ગુણ્યા બી વત્તા બે કૌંસમાં એ ગુણ્યા બી છેદમાં એ વત્તા બી થશે તો સૂત્રમાં કિંમત મૂકીએ તો શું થશે એ સ્ક્વેર વત્તા 2ab વત્તા બી સ્ક્વેર થશે છેદમાં એ બી થશે આ આખા કૌંસ ઉપર વર્ગ તમે આગળ જોયું સૂત્ર છે એ લાગુ પડી જશે તો એક એક વાર વર્ગ ને છેદ ઉડી જશે એટલે એ વત્તા બી વધશે એટલે 0.2 વત્તા 0.8 વધશે એટલે 1 વધશે ત્યાર પછી જોઈએ 4 ના છેદમાં 13 માઇનસ 2 ના છેદમાં 7 છેદમાં 8 ના છેદમાં 13 તો ઉપરનું છે એની અંદર આપણે લસા લઈએ તો 13 ને 7 નો 7 અહીંયા ગુણાકારમાં જાય એટલે 7 4 28 માઇનસ 13 2 26 છેદમાં 13 7 91 છેદમાં 8 ના છેદમાં 13 તો છે જ તો બાદબાકી કરીએ તો 2 ના છેદમાં 91 વધશે અને છેદમાં 8 ના છેદમાં 13 વધશે છેદનો છેદ અંશમાં જશે એટલે ગુણાકારની નિશાની આવી જશે 2 ના છેદમાં 91 ગુણ્યા 13 ના છેદમાં 8 2 4 8 13 7 98 ને 4 7 28 બરાબર અહીંયા 7 વડે અને અહીંયા 4 વડે ભાગ ચાલશે એટલે અહીંયા 28 વધશે 4 7 28 1 ના છેદમાં 28 આન્સર આવશે એક સેલ્સમેન એક ખુરશી રૂપિયા 3000માં ખરીદી રૂપિયા 2700માં વેચે છે તો તેને કેટલા ટકા ખોટ થયેલ હશે સેલ્સમેન છે એ 3000માં ખરીદે છે એટલે મૂળ કિંમત 3000 રૂપિયા થઈ વેચાણ કિંમત 2700 રૂપિયા થઈ તો ખોટ આપણે જોઈએ તો 3000માંથી 2700 બાદ કરીએ 300 રૂપિયા થઈ ટકાવારી પ્રમાણે ગણીએ તો 300 રૂપિયા ખોટ છે એ મેળવવા માટેનું સૂત્ર છે ખોટના છેદમાં મૂળ કિંમત ગુણ્યા 100 ખોટ 300 છેદમાં મૂળ કિંમત 3000 ગુણ્યા 100 એટલે મીંડું મીંડું કેન્સલ બે ઉડી જશે અહીં એક મીંડું ઉડી જશે એટલે 300 છેદમાં 10 હશે 10 10 100 એ રીતના 10 વધશે ઉપર તો 10% છે એ ખોટ ગયેલી ગણાશે રૂપિયા 1000 નો રૂપિયા 1000 નો 10% દરે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ ગણવાનું છે 1000 નું પહેલા વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ હોય ને એના 10% લેખે 100 રૂપિયા આવે બરાબર પણ પાછું બીજું વર્ષ હોય એના 100 રૂપિયાની સાથે સાથે પહેલું વર્ષ 100 ના પાછા 10% ગણે તો 100 રૂપિયા સાથે ઉપરના 10 વધારાનો ઉમેરાશે 100 વત્તા 100 વત્તા 10 ટોટલ થશે 210 રૂપિયા ચક્રવૃદ્ધિ વ્યાજ થશે 31 ને 47 વચ્ચેની બધી અવિભાજ્ય સંખ્યાઓનો સરવાળો શું થશે 31 અને 47 વચ્ચેની અવિભાજ્ય સંખ્યાઓ છે એનો સરવાળો માં 3 સંખ્યા આવે છે 37 41 અને 43 ટોટલ 121 છે એ અવિભાજ્ય સંખ્યાઓનો સરવાળો થશે 3 સંખ્યા પ્રમાણે ત્યાર પછી ઉકેલ મેળવવાનો છે વર્ગમૂળમાં 3 વત્તા ઘનમૂળમાં કોઈ x ધારેલો છે બરાબર 3 આ વર્ગમૂળ કાઢવું હોય તો બે બાજુ વર્ગ કરતા
એટલે વર્ગમૂળ વર્ગમૂળ ઉડી જશે, અહીંયા વર્ગ આવી જશે. હવે 3 નો વર્ગ 9, 9માંથી 3 જાય તો 6 વધે. બે બાજુ ઘનમૂળ લઈએ, બે બાજુ ઘન કરીએ તો શું થશે? ઘન ને ઘનમૂળ ઉડી જશે, અહીંયા ઘન થઈ જશે. 6નો ઘન કેટલો થાય? 216. તો ત્યાર પછી વાત કરીએ 1.02 ગુણ્યા 1.08, તો 102ના છેદમાં 100 ગુણ્યા 108ના છેદમાં 100, બરાબર. ઉપર ગુણાકાર 1116 છેદમાં 100 ગુણ્યા 100, પોઈન્ટ પછી 4 મીંડા, 1 પોઈન્ટ પછી 10 16, એવી રીતના જવાબ થશે. 4 મીંડા છે એટલે 4 ટૂંકમાં સંખ્યા થવી જોઈએ પોઈન્ટ પછી. ચાલો એના પછીનું વ્યાજને લગતો છે. 12,000નું 13% લેખે 1 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ અને 1 વર્ષના સાદા વ્યાજ વચ્ચેનો તફાવત શું થાય? આપણે ચક્રવૃદ્ધિ વ્યાજ મેળવવું એ ખ્યાલ છે આપણે, બરાબર, અને સાદું વ્યાજ મેળવ્યું એમાં એ ખ્યાલ છે. પહેલા વર્ષનું છે એમાં કંઈ ફેરફાર નથી થતો, કે 1 વર્ષનું સાદું વ્યાજ ને ચક્રવૃદ્ધિ વ્યાજ છે તફાવત શૂન્ય જ થશે, કારણ કે મૂળ રકમ ઉપર જ એનો ગણતરી થઈ છે. એટલે વ્યાજના તફાવતમાં કંઈ ફેરફાર નહીં જણાય, શૂન્ય થશે, બરાબર. બીજા વર્ષથી મળતું હોય તો એમાં ફેરફાર થાય, બાકી પહેલા વર્ષમાં એના એ જ રહી. જો ચોરસની બાજુની લંબાઈ 2.7 એકમ હોય તો તેની પરિમિતિ કેટલા એકમ થાય? ચોરસની બાજુની લંબાઈ છે 2.7 એકમ, બધાની બાજુ છે લંબાઈ છે સરખી જ છે. પરિમિતિ એટલે ચારે બાજુનો સરવાળો, 2.7 ગુણ્યા 4 કરી નાખે એટલે 10.8 એકમ આવશે. એક છોકરાની હાલની ઉંમર અને 5 વર્ષ પછીની ઉંમરનો સરવાળો 35 છે, તો હાલની ઉંમર કેટલી થશે? તો છોકરાની હાલની ઉંમર 1 છે, 5 વર્ષ પછીની 1 વત્તા 5 થશે, તો 1 વત્તા 1 વત્તા 5 બરાબર 35 થશે. તો ટોટલ 2x બરાબર 35માંથી 5 જાય તો 30 વધશે, એક્સ થશે 15. ત્યાર પછી 6 - 2 3/5 કરવું હોય તો પેલા અહીંયા અપૂર્ણાંક છે અને પૂર્ણાંકમાં ફેરવી દઈ, અંશ છેદમાં જુદા કરી દઈએ. તેમાં 5 2 10, 10માં 3 ઉમેરીએ તો 13/5 એ રીતના થશે. તો ત્યાર પછી 30 થશે, 5 6 30 -13 ઉપર અંશમાં છેદમાં 5 એટલે 17/5 વધ્યા. તો એને આવી રીતના અપૂર્ણાંકમાં લખીએ, પૂર્ણાંક અપૂર્ણાંકમાં, તો 5 3 15 એટલે 3 લખવાના, એમાં 2 ઉમેરે તો 17 થઈ જાય છે, એ રીતે લખવું પડે. એટલે જવાબ આવશે એ. સૌથી મોટી સંખ્યા કઈ છે? તો પોઈન્ટ પછી જોવાના, બરાબર. પોઈન્ટ આગળ આંકડો છે એ કેટલો છે? તો કે અહીંયા 1 છે, અહીંયા કેટલા છે? 4 છે, અહીંયા કેટલા છે? 3. તો આ 4 વાળા 2 છે એટલે એ મોટી સંખ્યા છે. એમાં પાછું જોવાનું, 5009 આમાં છે, આમાં 5009 છે, પછી અહીંયા પોઈન્ટ પછી 99 છે ને અહીં પોઈન્ટ પછી 92 છે, તો પોઈન્ટ 99 વધારે કહેવાય. બી સંખ્યા છે એ સૌથી મોટી સંખ્યા કહી શકાય, બરાબર. તો આ હતા અત્યાર સુધીના ગણિતને લગતા પ્રશ્ન જવાબની યાદી. આવા બીજા પ્રશ્ન જવાબની યાદી માટે પણ જોતા રહો. વિડીયોઝ છે ઘણા અપલોડ કરેલા છે, તમે બીજા સેક્શનની અંદર પણ જોઈ શકશો અને પ્લેલિસ્ટની અંદર પણ જોઈ શકશો. આ વિડીયોઝ દ્વારા સતત તમારું જ્ઞાન વધતું રહે એવા પ્રયાસો કરતા રહીએ છીએ. જ્ઞાન વધારો થશે તો જ તમારે સારી મેરિટમાં યાદીમાં નામ આવશે. તો વિડીયો સતત જોતા રહો, જ્ઞાનમાં વધારો કરતા રહો. વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. થેન્ક યુ વેરી મચ, ટેક કેર.